नमस्कार सुप्रभात। 370 पर 3 मीटर એટલે કે 810 કિલો હર્ટ્ઝ પર આકાશવાણીનું આ રાજકોટ કેન્દ્ર છે। આજે માઘ દિનાંક 17 શક સંવત 1935 એટલે કે તારીખ 6 ફેબ્રુઆરી 2014 ગુરુવાર। અત્યારે સવારના 5 વાગ્યાને 57 મિનિટ થઈ છે। અમારી પ્રથમ સભાની આ પ્રસારણ યાત્રામાં આપ સર્વે શ્રોતા મિત્રોનું હું હેતલ રાવલ વંદન સાથે સ્વાગત કરું છું। સાથોસાથ વંદન ઈશ્વરને પણ કરીએ મંગલ સ્વર દ્વારા। રાગ છે દેશકાર। આકાશવાણીનું આ રાજકોટ કેન્દ્ર છે। અત્યારે સવારના 6:05 થઈ છે। સવારની આ ક્ષણોમાં વંદન કરીએ ગુરુને, વંદન કરીએ માતપિતાને, વંદન કરીએ ઈશ્વરને, પ્રભુને। આ ભક્તિરૂપી ગીતો દ્વારા કાર્યક્રમ છે અર્ચના। પહેલી રચના છે તુલસીદાસની। સ્વર આપનાર છે વીઆર આઠવલે। જાનકનાથ સહાય કરે જાનકનાથ સહાય aru guru varadaya jake ru rahu kirtuke nagar ka rahu kirtuke
नाही गाय संग चरा जगत में भाग बड़े रघुवंशदाय तुलसीदास चरण के नाथ सहाय सहे जब कौन विचार करे मानु महाराज त्रिवेदीना स्वर में हवे पछीनी रचना छे मूळदासनी पंथड़ो निहार मारी जूनी वाचा पार अम घेर आवो ने निजारी ठाको साहेब ना मोल सोना वरना रे मारे मोले आओ बाबा मारे मोले तमे आओ ने बाबा तमे रूप ना छोरंब अम घेर आओ ने निजारी ठाको आकाशे तमने देव समरे पाताले शेष नागरे मृत्यु लोक ना मनवी समरे मृत्यु लोक ना मनवी समरे ये तो साहेब ना सतियार हम घेर आवो ने आलम राजा आवो ने पृथ्वी ना मालिक हाँ
चकुल पर्वत वाटू जोवे अष्टकुल पर्वत वाटू जोवे अनिवासू जोवे सात साहेब मेघाराणी तमारी वाट जोवे एनी हाथ वावर मार हम घेर आवो ने आलम राजा संतो ने घरे खंडा गोमती के तो घरे बैठा बैठा नाई बैठो बैठो योग साधे बीजो केदार जाय हम घेर आवो ने निजारी ठाकुर देवायत पंडित बोलिया रे મહેતાનીયા રચનાને સ્વર આપ્યો છે કલ્યાણદાસ મેસવાણીયાએ वाजो ए प्राण नो
પ્રાણનું પ્રાણ છે આ રચના હતી નરસિંહ મહેતાની હવે પછીની તેમની જ રચનામાં કંઠ આપ્યો છે ગોપાલ રામજી ગોહિલે हरिजन हरि जस गाय एते तो नित्य गंगा जी मानाय जिन घेर हरिजन हरि जस गाय करने आंगने दूर गए सुथाई माता पिता नी सेवा करता करीने परीक्षत नायात करीने परीक्षत नाया जोगी सुख देव गाय जिन घेरे हरिजन हरि जस गाय गंगा मणि धारण बांधु ज्ञान गंगा तोड़ाई जप तप तीरथ जोड़े मरिया एक सर्वे साधन समाय जिन घेरे हरिजन हरि जस गाय जिन घेरे हरिजन हरि जस गाय नान गंगा नु महिमा मोटो भाई मुखे कहो नव जाय जी भले मल्या नरसिंह ना स्वामी भले मल्या मेता नरसिंह ना स्वामी हेते हरि गुण गाय दिन घेरे हरि जन हरि गुण गाय जी हरि जन हरि गुण गाय समय सुर उग्या पहला
जाने तू भजी ले तो जग माता रू नाम रहे प्रातः समय सुर उगया बेला
श्याम मनोहर माधु भूमि दसन रिपुतेर कियो जागो श्याम मनोहर माधु जागो श्याम मनोहर माधु भूमि दसन रिपुतेर कियो जागो श्याम मनोहर माधु जलसुत मित्र सीतापति नाती वाहन कली केल किया जी जलसुत मित्र सीतापति नाती वाहन कली केल किया जल सुत बंधु तामासी सुत अम्मे सूत को दान दियो जागो श्याम मनोहर माधु बोलवाने लागी साम साम आवाज थयो जी आड़ोसी जाया पड़ोसी जाया आड़ोसी जाया पड़ोसी जाया रे भागी ने भोर भयो जागो श्याम मनोहर माधु दम सुवेले सांस जागे तेर भी आजी हर सुत वाहन बखलीनो कुबेर सूत को जूझ कियो जागो श्याम मनोहर माधु जागो श्याम मनोहर माधु उडगन गई बिज घर अपने आदधी सूत को तेज भयो सुर श्याम प्रभु तुम्हारे मिलन को कश्यप सूत को भोर भयो जागो श्याम मनोहर माधु जागो श्याम मनोहर माधु तेरी सूई ने अब तेरा दा
ईश्वर ने वंदन करतो एवो भक्ति गीतों कार्यक्रम अर्चना हवे रत्नकणिका विषय छे एकांत लेखक डॉक्टर भद्रायु वचराजानी આપણું મન એકલું પડવા ટેવાયેલું નથી મન હંમેશા એવું ઈચ્છે છે કે કોઈ સાથે હોય કોઈ ગુરુનો સાથ હોય કોઈ મિત્રનો સાથ હોય કોઈ જાણીતું સાથે હોય કોઈ સહયોગી સાથે હોય એકલા પડવું મનનો સ્વભાવ નથી પરંતુ શાસ્ત્રો કહે છે કે જ્યાં સુધી કોઈ એકલું નથી થઈ શકતું ત્યાં સુધી તે આત્મીય શોધ તરફ એક ડગલું પણ માંડી નથી શકતું એકલા હોવું એ સામર્થ્ય છે એકાંત બહુ મૂલ્યવાન છે આત્મીય શોધ નિતાંત એકાંતમાં જ શક્ય છે એકાંતનો અને એકલા હોવાનો આગ્રહ બહુ જ ઊંડાણવાળી બાબતોમાંથી પ્રગટ થયો છે પહેલી વાત એ છે કે આપણે જ્યારે અન્યનો સાથ માંગીએ છીએ ત્યારે કમજોર થઈ જવાનું સ્વીકારીએ છીએ મૂળતઃ તો સાથ કે સહાયની અપેક્ષા જ નબળાઈ છે આપણા મનનો નબળો ખૂણો કહે છે કે સાથ જરૂરી છે હવે વિચારીએ કે નબળું મન શું કરી શકે જે મન પહેલા ડગલે જ કોઈનો ટેકો માંગવા લાગ્યું તે શું પ્રાપ્ત કરી શકશે આથી જ પ્રથમ આવશ્યકતા એ છે કે આપણે ટેકો માંગવાની નબળાઈ છોડી દઈએ જેમના ચિત્તમાંથી સંઘની સાથની સમાજની કે સહયોગની ઈચ્છા જતી રહી તે પૂર્ણતઃ એકલો બની જશે અહીં એકલા હોવું નબળાઈ નથી ઉપલબ્ધિ છે ઘણા ચિંતકો પોતાનો અદ્ભુત અનુભવ વર્ણવતા કહે છે કે જે પળથી કોઈના ટેકાની ઈચ્છા જતી રહે છે તે જ પળથી સમગ્ર વિશ્વ તમને સાથ આપવા ઉત્સુક બને છે સાથ માંગવાથી મળતો નથી દેખાવ પૂરતા સાથીઓ મળે છે કારણ કે માંગવાથી ક્યારેય કશું પ્રાપ્ત થતું નથી વાત થોડી કાલ્પનિક છે પૌરાણિક છે બોધકથા જેવી છે છતાં જાણવા જેવી છે કહેવાય છે કે જ્યારે કોઈ વ્યક્તિ નિતાંત એકલો ઊભો થાય છે ત્યારે જગતની સારી અને શુભ શક્તિઓ તેને સાથ આપવા આતુર બને છે અલબત્ત અડગ મનથી આગળ વધવા કૃતનિશ્ચયી વ્યક્તિ આવી શક્તિઓના સાથની પણ પરવાર કરતી નથી કારણ ફરીવાર જોતી કોઈ અજ્ઞાત શક્તિનો સાથ મેળવવાની લાલસા રાખે છે તો તેના મનના કોઈ અંધારા ખૂણામાંથી પેલી ટેકાની શેષ ઈચ્છા સળવળવા લાગે છે જગતની બધી જ શુભ શક્તિઓ સાથ દેવા માટે તત્પર હોય તો પણ જે વ્યક્તિ એકલો જાનેરેની મહત્તા ટકાવી રાખે છે તે કાયમી હિંમતનો માલિક બને છે આ સિદ્ધિ છે સામર્થ્ય છે અને અદ્ભુત મુક્તિ પણ છે કારણ સાથની ઈચ્છા આપણને બાંધે છે બળગણ કે બંધન એ જ છે સમાજને છોડીને ભાગવું સરળ છે પરંતુ સમાજની ઈચ્છાઓથી મુક્ત થવું બહુ જ કપરું છે માણસ એકલો પડવા માંગતો નથી કોઈ પણ કારણ શોધીને તે કોઈને સાથે લઈ લે છે મન સ્થિતિની વિચિત્રતા કેવી છે કે કોઈ નથી તેની ખાતરી થઈ જાય ત્યારે માણસ બહુ ભય અનુભવે છે સચ્ચાઈ તો એ છે કે જ્યારે સૌ હોય છે ત્યારે પણ આપણે તો એકલા જ હોઈએ છીએ કોઈ કોઈની સાથે ક્યારે હોય છે આમ પણ કોઈની સાથે કોઈ ક્યાંથી હોઈ શકે આસપાસ હોઈ શકે નિકટ હોઈ શકે આપણા પડછાયા સિવાય આપણી સાથે કોણ હોઈ શકે વાસ્તવમાં આપણી યાત્રા એકાંતની છે આપણે કોઈ